न्यूज नेशन आनंद सत्य निशाते। नमस्कार दर्शक मित्रों, न्यूज नेशन आणंद में हूँ इमरान वोहरा, आप सबनु हार्दिक स्वागत करूँ छू। आणंद में विविध विकास कामों ने लईने मुख्यमंत्री विजय रूपाणी द्वारा ई लोकार्पण कार्यक्रम करवामां आव्यो। जुओ न्यूज नेशन आणंद नो अहेवाल। श्रद्धेय पूर्व वडाप्रधान अने भारत रत्न श्री अटल बिहारी वाजपेयी पूर्णकद की प्रतिमा अनावरण, त्यारबाद रेन बसेरा शेल्टर हाउस अमारी एनयूएलएम योजना अंतर्गत बनावेल छे एनू ई लोकार्पण अने ई अनावरण विधि माटे गुजरातना सन्माननीय मुख्यमंत्री, गुजरातनी जनतानी संवेदना जेमना हृदय में पड़ेली छे एवा माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी साहेबनू आ प्रसंगे हूँ हार्दिक स्वागत करूँ छू। अमारा आणंद लोकसभाना लोकलाड़ीला सांसद श्री मितेश भाई पटेल उर्फे बकाभाई नू पण हूँ स्वागत करूँ छू। जिला कलेक्टर श्री आरजी गोहिल साहेब नू पण हूँ स्वागत करूँ छू। जिला भाजप प्रमुख श्री महेश भाई पटेल नू पण हूँ स्वागत करूँ छू। प्रदेश मंत्री श्री रमण भाई सोलंकी नू हूँ स्वागत करूँ छू। अमारा कारोबारी चेरमेन अने हिमेश भाई पटेल, अमारा उपप्रमुख, जिल्लाना महामंत्री सुभाष भाई, उपस्थित तमाम काउंसिलर श्रीओ, पूर्व नगरपालिकाना प्रमुख श्रीओ, तमाम आमंत्रित मेहमानोनु आ प्रसंगे हूँ हार्दिक स्वागत करूँ छू। अस्तु, भारत माता की जय। आणंद नगरपालिका द्वारा लोटेश्वर तळाव खाते रूपया 55 लाख ना खर्चे माननीय पूर्व वडा प्रधान अने भारत रत्न श्री अटल बिहारी वाजपेयी नी पूर्ण कदनी प्रतिमानू ई अनावरण आणंद शहर मा शहरी आश्रय विहोणा माटे ₹2 करोड़ ना खर्चे पंडित दीनदयाल उपाध्याय आश्रय स्थान नू ई लोकार्पण आणंद नगरपालिका ना ड्रेनेज लाइन ना पाणी ना निकाल माटे लामवेल अने TP8 मा ₹59 करोड़ ना खर्चे सुएज ट्रीटमेंट प्लांट नू ई लोकार्पण गुजरात राज्यना माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी द्वारा, राज्य कक्षाना मंत्री श्री जयद्रथ सिंहजी परमार, कृषि, पंचायत, पर्यावरण, स्वतंत्र हवालो तेमज आणंदना सांसद सभ्य श्री मितेशभाई पटेलनी उपस्थितिमां करवामां आव्यो। आणंद नगरपालिकाना लोटेश्वर तळावमां ₹55 लाखना खर्चे माननीय पूर्व वडाप्रधान अने भारत रत्न श्री अटल बिहारी वाजपेयीनी पूर्ण कदनी कांस्य प्रतिमा तळावनी शोभामां अभिवृद्धि करशे। आणंद शहर में कोई पण आश्रय विना जीवन गुजारनार व्यक्तियों ने आश्रय मळी रहे ते हेतु थी ₹2.3 करोड़ ना खर्चे पंडित दीनदयाल उपाध्याय आश्रय स्थान एक विसामो बनी रहेशे। आणंद नगरपालिकामां ड्रेनेज लाइनना पाणीना निकाल माटे लामवेल अने TP8 मां ₹59 करोड़ना खर्चे सुएज ट्रीटमेंट प्लांटनुं निर्माण थता आणंद शहेरनी जनताने वधु एक सुविधा प्राप्त थशे। गुजरात सरकारना सौनो साथ अने सौना विकासनी गाथामां आओ सौ भागीदार बनीए।
પ્રમુખશ્રી ઉપસ્થિત સૌ અધિકારીઓ પદાધિકારીઓ ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ આણંદ નગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કોરોનાના આ સંક્રમણમાં પણ વિકાસના કામોને ધ્યાન આપીને ગતિ આપીને નવા નવા કામો, પ્રજાના સેવાના લોકાર્પણના કામ આપ સૌ કરી રહ્યા છો એ માટે ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર વિશ્વ આજે કોરોના સામે સંઘર્ષ કરી રહ્યું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન નીચે ભારતમાં પણ આપણે કોરોનાના સંક્રમણને ખૂબ સારી રીતે ખાળી શક્યા છીએ. ગુજરાતમાં પણ દિન પ્રતિદિન કેસમાં ઘટાડો થઈ રહ્યો છે. રિકવરી રેટ આપણો 87% થઈ ગયો છે. મૃત્યુ રેટ લગભગ 2.5% એટલો નીચો આવી ગયો છે. ટેસ્ટિંગ પણ 50 લાખ ઉપર આપણે કરી દીધા છે. હોસ્પિટલ, બેડ, દવા, ઇન્જેક્શન, વેન્ટિલેટર પૂરતી વ્યવસ્થાઓ ગોઠવીને સંક્રમિત થનાર વ્યક્તિ જલ્દી સાજા થઈને પાછા જાય આ વ્યવસ્થાઓ પણ આપણે સુપેરૂપ પાર પાડી રહ્યા છીએ. છેલ્લા 3 મહિનામાં લગભગ 11,500 કરોડ ના વિકાસના કામ, એના લોકાર્પણ ખાતમુહૂર્તો પણ આપણે કરતા જાય છીએ. ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન આદરણીય અટલ બિહારી વાજપેયીના પૂરા કદની પ્રતિમા આજે આણંદમાં લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે અટલ બિહારી વાજપેયીએ ગુડ ગવર્નન્સ, સ્વરાજ્યથી સુરાજ્ય એની પહેલ કરેલી. અટલજીના 5 વર્ષના વડાપ્રધાનના શાસનકાળમાં સાચી દિશામાં દેશનો વિકાસ થયો છે, દેશ આગળ વધ્યો છે. અટલજીનું સંપૂર્ણ જીવન રાષ્ટ્રભક્તિથી તરબોળ થઈને દેશને માટે જીવા, દેશને માટે મૈરા, એ પ્રકારે અટલજીએ પોતાના જીવનને સમર્પિત કર્યું છે, કર્યું હતું. અટલજીના લેખો, અટલજીના ભાષણો, અટલજીની કવિતાઓ આજે પણ નવી પેઢીને પ્રેરણા આપે છે. અને જે રીતે અટલજીની રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ, એના માટે અટલજીએ જે વિચારો વ્યક્ત કરેલા, સંસદમાં એમના ભાષણો, પ્રજામાં પણ એમના ભાષણો સાંભળવા એક લાવો હતો, અને જનસંઘથી ભારતીય જનતા પાર્ટી એમની વિકાસ યાત્રામાં પણ એમનો મહત્વનો ફાળો રહ્યો છે. અટલજીની પ્રતિમા સમગ્ર આણંદ શહેરમાં નવી પેઢીને ખૂબ સારી પ્રેરણા આપશે. અને આ તળાવ જે ગામની શોભા છે, એ તળાવ લોટેશ્વર તળાવ, એ પણ હવે વધારે વિકસિત બનાવીને અટલજીની પ્રતિમા આ તળાવની વચ્ચે આપણે કાયમ પ્રેરણા આપશે, આપણા માટે વંદનીય રહેશે. જે લોકો આશ્રય વિહોણા હતા એના માટે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાન, શેલ્ટર હાઉસ, એનું પણ નિર્માણ કરીને આણંદે એક આધુનિક શહેર, વિકસિત શહેર કે જેમાં કોઈ માણસને માથે છત ન હોય
એવું ન બને, આશ્રય વિહોણાને પણ આશ્રય મળી રહે એ પ્રકારની રહેવાની સુવાની વ્યવસ્થા, સંડાસ, બાથરૂમ, સારામાં સારી વ્યવસ્થાઓ ઊભી કરીને એક સુંદર કામ કર્યું છે. સુરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જેમ શહેર માટે રસ્તા, ગટર, લાઇટ, પાણી, સફાઈ, એમ ભૂગર્ભ ગટર અને સુરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ જરૂરી છે. આજે બંને ટ્રીટમેન્ટ પ્લાન્ટ એમનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે, એ માટે ધન્યવાદ આપું છું. ગટરનું પાણીને સાફ કરીને રીયુઝ થાય, પાણીનો વ્યવસ્થિત ઉપયોગ થાય, પછી એ ખેતીમાં અપાય, ઉદ્યોગને પાણી અપાય, છેલ્લે કાંઈ ન હોય તો તળાવ ભરાય, જમીનના સ્થળ ઊંચા આવે, આ પ્રકારે આયોજન કરીને આ પાણીનો પણ વ્યવસ્થિત ઉપયોગ થાય એવી અપેક્ષા રાખું છું. સરકારે નક્કી કર્યું છે કે નલ સે જલ, આવનારા દિવસોમાં ગુજરાતના તમામ શહેરો, ગામડાઓમાં દરેક ઘરમાં નળથી જળ પાણી આપવામાં આવે. નળથી જળનો મતલબ શુદ્ધ પાણી, ફિલ્ટર વોટર. હવે હેન્ડપંપ મુક્ત ગુજરાત બનાવવું છે આપણે. જમીનના સારયુક્ત પાણી બહુ પીધા, ફ્લોરાઇડવાળા પાણી પીધા, કેમિકલવાળા પાણી પીધા, હવે લોકોને શુદ્ધ પાણી મળે એ આપણી જવાબદારી છે. અને એના માટે પણ આનંદ આવનારા દિવસોમાં નલ સે જલમાં 100% તમામ ઘરો, ઝૂંપડપટ્ટીમાં બધાને ઘરે ઘરે નળ મળે એવો પ્રયત્ન કરીને 100% સફળતા હાંસિલ કરશે એવી આશા પણ વ્યક્ત કરું છું. શહેર બધી રીતે સક્ષમ બને, શહેર રહેવા લાયક બને, માણવા લાયક બને, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની સાથે ઇઝ ઓફ લિવિંગ આનંદ બની રહે તેવી અપેક્ષા રાખું છું. ફરી વખત આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન, આપ સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત. હવે કાર્યક્રમના અંતમાં હું આણંદ નગરપાલિકાના સાહેબને આભાર માનું છું. આજે આણંદ નગરપાલિકાના વિકાસના વિવિધ કામોના લોકાર્પણ બાબતે લોકાર્પણ કરવા બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. આજના પ્રસંગે ઉપસ્થિત આપણા જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલનો હું આભાર વ્યક્ત કરું છું. આણંદ જિલ્લાના કલેક્ટર શ્રી ગોહિલ સાહેબ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેશભાઈ, મહામંત્રી શ્રી રમણભાઈ સોલંકી શ્રી, તેમજ આણંદ શહેર ભાજપ પ્રમુખ, આણંદ જિલ્લાના સૌ કાર્યકર્તાઓ પણ આજના દિવસે ઉપસ્થિત રહ્યા છે તે બદલ આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આણંદ નગરપાલિકાના પ્રમુખશ્રી, વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ તથા કાઉન્સિલરશ્રીઓ પણ આજના પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે તે બદલ નગરપાલિકા વતી આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ. Subscribe now and press the bell icon. Never miss an update.